गुड मॉर्निंग, जय श्री कृष्ण। आज आप चैप्टर 13 स्वाध्याय જોવાનું છે। શું નામ છે? ભારત ભૃપુષ્ઠ। ભારતનું ભૂમિ, આબોહવા, વનસ્પતિ અને વન્ય જીવો વિશે માહિતી મેળવી હતી, ત્યારે બાદ તેનું હવે સ્વાધ્યાય જોવાનું છે। તો પહેલો પ્રશ્ન કે ઝોડકા જોડો, શું જોડવાનું છે? ઝોડકા જોડવાના છે। તો સૌ પ્રથમ છે એક શિંગી ગેંડા, તો કે ઓડિશાનો સમુદ્ર કિનારો છે, જળપ્લાવી ક્ષેત્ર અસમ અને કચ્છ, સુરેન્દ્રનગર અને પાટણના સૂકા ક્ષેત્રો તો ક્યાં હોય છે? તો કે અસમમાં હોય છે। ક્યાં હોય છે? અસમમાં। ત્યાર પછીનું બીજું છે કે સમુદ્રના કાચબા, શું કહે છે? સમુદ્રના કાચબા, તો કે ઓડિશાનો સમુદ્ર કિનારો અને યાયાવર પક્ષીઓ જે જળપ્લાવી ક્ષેત્રમાં હોય છે, તો આ એના શું હતા? જવાબ હતા। ત્યાર પછી છે ખરા ખોટા, કે સિંહ ગીર ઉપરાંત નળ સરોવરમાં જોવા મળે છે, તો ખોટું। સિંહ ક્યાં જોવા મળે છે? ગીરમાં જોવા મળે છે, નળ સરોવરમાં જોવા મળતા નથી। પૂર્વ કિનારાની તુલનામાં પશ્ચિમ કિનારાનું મેદાન સાંકડું છે, તો ખરું આવશે। કાવેરી નદીએ સુંદરવન નામનો મુખ ત્રિકોણ પ્રદેશ બનાવ્યો છે, તો એ ખોટું આવશે। ગંગા અને બ્રહ્મપુત્ર નદીએ બનાવેલો છે। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, કે એક બે વાક્યમાં ઉત્તર આપો, એક બે વાક્યમાં જવાબ આપો કે હિમાલયની દક્ષિણે આવેલ મેદાન કઈ કઈ નદીઓએ બનાવ્યું છે, તો જવાબ લખવાનો કે હિમાલયની દક્ષિણે આવેલું મેદાન ગંગા નદી, સતલુજ નદી, યમુના નદી, બ્રહ્મપુત્ર નદી અને તેની શાખા નદીઓએ બનાવ્યું છે। આ સવાલ પૂછાય તો આપણે આવી રીતના જવાબ લખી શકીએ। ત્યાર પછી બીજો જવાબ છે કે ગુજરાતમાં યાયાવર પક્ષીઓ કયા કયા છે, એટલે કે મહેમાન, યાયાવર એટલે શું થાય? મહેમાન કે બીજા દેશમાંથી આવતા પક્ષીઓ। તો ગુજરાતમાં યાયાવર પક્ષીઓ નળ સરોવરમાં આવે છે, ખીજડિયા, થોળ, સારીઢંઢ વગેરે સ્થળોમાં આવે છે, કે નળ સરોવરમાં આવે છે, ખીજડિયા આવે છે, થોળમાં આવે, સારીઢંઢમાં આવે છે, એટલે કે કચ્છમાં વગેરે સ્થળોએ યાયાવર પક્ષીઓ આવે છે। ત્યાર પછીનો સવાલ છે 3-4 વાક્યમાં ઉત્તર આપો, કેટલા વાક્યમાં ઉત્તર આપવાના છે? 3-4 વાક્યમાં ઉત્તર આપવાના છે। શું જવાબ સવાલ છે? મેનગ્રુવ જંગલો વિશે તમે શું જાણો છો? તો આપણે જે પાઠમાં ભણી ગયા હતા કે મેનગ્રુવ જંગલો છે તે સમુદ્રના ભરતીના ખારા પાણીમાં વિકસે છે। ક્યાં વિકસે છે? સમુદ્રનું ખારું પાણી હોય ત્યાં હોય। ભારતમાં તે પશ્ચિમ બંગાળ, ગુજરાત અને અંદમાન નિકોબારના ટાપુના દરિયા કિનારે આવેલા છે, કે મેનગ્રુવ જંગલો ક્યાં આવેલા છે? તો કે ભારતમાં તે પશ્ચિમ બંગાળ, ગુજરાત, અંદમાન નિકોબાર અને આ બધા ટાપુઓએ આવેલા છે। ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલું સુંદરવન ભરતીનું જંગલ છે, કેવું જંગલ છે? ભરતીનું જંગલ છે, અને અહીં સુંદરવન નામનું જે જંગલ છે તે જંગલમાં સુંદરી નામના વૃક્ષો થાય છે। ગુજરાતના સમુદ્ર કિનારો દલદલીય વિસ્તારમાં નાના પાયા પર ભરતીના જંગલો આવેલા છે, દલદલી એટલે કે કાપવાળા વિસ્તારમાં, કાપવાળા વિસ્તારમાં નાના પાયા પર ભરતીના જંગલો આવેલા છે, અહીં ચેર નામના વૃક્ષો થાય છે, સ્થાનિક લોકો તે ચેર નામના વૃક્ષના લાકડાનો બળતણ તરીકે ઉપયોગ કરે છે। તો આ મેનગ્રુવ વિશે માહિતી થઈ ગઈ, કે આવો સવાલ પૂછાય ત્યારે એટલી માહિતી લખી નાખવાની। ત્યાર પછીનો બીજો સવાલ છે કે પર્વતીય જંગલ વિશે માહિતી આપો, કયા જંગલ વિશે? પર્વતીય જંગલ વિશે। તો આપણને પર્વતીય જંગલ વિશે માહિતી આપવાનું કે તો પર્વત જેવા શંકુ આકારના વૃક્ષો વિશે માહિતી આપવાની। તો પર્વતીય એટલે પર્વતો પર જંગલો, પર્વતીય જંગલ એટલે પર્વતો પરના જંગલો। આ જંગલોના વૃક્ષો પર્વતો પર જુદી જુદી ઊંચાઈએ આવેલા વિવિધ પ્રકારના અને વિશિષ્ટ આકાર ધરાવતા હોય છે, કે આ જંગલોના વૃક્ષો છે તે પર્વતો પર જુદી જુદી ઊંચાઈએ આવેલા હોય છે અને વિવિધ પ્રકારના વિશિષ્ટ આકાર ધરાવતા હોય છે। સમુદ્ર સપાટી આશરે 1500 મીટરથી 2500 મીટર સુધી ઉગતી વનસ્પતિનું
શંકુ આકારની અને લાંબા અણીદાર પાંદડાવાળી હોય છે કે સમુદ્રની સપાટી છે આશરે કેટલા મીટરથી ઊંચી હોય છે 1500 મીટરથી 2500 મીટર સુધી ઉગતી વનસ્પતિ સમુદ્રની સપાટીથી આશરે કે જેમ જેમ ઉપર ચડતા જાઓ કેટલા મીટરથી 1500 મીટરથી 2500 મીટર સુધી ઉગતી જે વનસ્પતિ છે તે શંકુ આકારની છે લાંબા અને અણીદાર પાંદડાવાળી હોય છે તેથી અહીંની વનસ્પતિ શંકુદ્રુમ વનસ્પતિ તરીકે ઓળખાય છે કે પર્વતો જે 1500 મીટરથી 2500 મીટર સુધીમાં વનસ્પતિ ઉગે કયા નામે ઓળખાય શંકુદ્રુમ વનસ્પતિ ચીડ દેવાદાર અને પાઇન ત્યાંના મુખ્ય વૃક્ષો છે ત્યાર પછી છે શબ્દ સમજૂતી શું છે શબ્દ સમજૂતી કે યાયાવર પક્ષીઓ યાયાવર પક્ષીઓ આપણે કહીએ તો મહેમાન પક્ષીઓ થાય કેવા પક્ષીઓ કે મહેમાન છે જે યાયાવર પક્ષીઓ એટલે ભટકતા પક્ષીઓ શિયાળા દરમિયાન આપણા દેશમાં જળાશયો અને જળપ્લાવી ક્ષેત્રોમાં દૂર દૂર આવેલા ઠંડા પ્રદેશોમાંથી વિદેશી પક્ષીઓ આવે છે ક્યાં આવે છે વિદેશી પક્ષીઓ આવે છે તેને આપણે મહેમાન કહીએ છીએ અને શિયાળો પૂરો થઈ જાય એટલે તે પાછા જતા રહે છે અને આ પક્ષીઓ યાયાવર તરીકે ઓળખાય છે અને તેમને બીજા પ્રવાસી પક્ષીઓ પણ કહેવામાં આવે છે આપણે પાઠમાં ભણ્યા હતા ત્યાર પછીની છે પાનખર ઋતુ કઈ ઋતુ વિશે પાનખર ઋતુ વિશે તો પાનખર ઋતુમાં વનસ્પતિના પાંદડા ખરી જાય અને પાનખર ઋતુ કહેવાય પાનખર ઋતુ કયા મહિના દરમિયાન હોય કે મહા અને ફાગણ દરમિયાન હોય છે તે તેના પાંદડા ખેરી નાખે આ સમયને પાનખર ઋતુ કહેવાય પછી પાનખર ઋતુ હોય છે તો તેમાં બધા પાંદડા કેવા હોય છે ખરી જાય છે અને બીજા નવા પાંદડા આવે છે અને એ જ એવા બધા જંગલોને ખરાબ જંગલો કહેવાય ને પાનખર ઋતુમાં જે આવા જંગલોમાં કયા કયા વૃક્ષો જોવા મળે છે તો કે સાગ સાલ વાંસ મહુડો લીમડો વગેરે જેવા વૃક્ષો છે તે ઉષ્ણકટિબંધીય જંગલોમાં જોવા મળે છે તો આ હતી પાનખર ઋતુ વિશે માહિતી એ પણ આપણે ભણી ગયા આગળ ત્યાર પછી છે ટૂંક નોંધ લખો કયો સવાલ છે ટૂંક નોંધ લખો તો જંગલોના પ્રકાર તો જંગલોના પ્રકારમાં આપણે જે ચારે ચાર પ્રકાર પાંચે પાંચ પ્રકાર જોયા કે ઉષ્ણકટિબંધીય વરસાદના જંગલો ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો ત્યાર પછી છે સૂકા ઝાખરાવાળા જંગલો અને ચોથું પર્વતીય જંગલો અને ભરતીના જંગલો આ પાંચે જંગલો વિશે આપણે નોટબુક ટેક્સ્ટબુકમાં ભણી ગયા છીએ અને પર્વતીય જંગલો વિશે આપણે આગળ પણ માહિતી મેળવી તો આની આપણે વ્યવસ્થિત પીડીએફ અહીંયાથી જે મોકલવામાં આવે સારા અક્ષરે લખીએ અને પાકું કરવાનું રહેશે અને ત્યારબાદ છે ભારતની આબોહવા અને ઋતુઓ કે ત્રણે ચારે ચાર ઋતુઓ વિશે માહિતી લખવાની શિયાળાની ઉનાળાની ચોમાસાની અને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ વિશે આપણે માહિતી લખીશું સારા અક્ષરે લખવાની છે એક પણ મિસ્ટેક ન રહે અને આખું સ્વાધ્યાય છે તે પાકું કરી લેવાનું છે કારણ કે આમાંથી ઘણા બધા સવાલ પૂછાય છે આની પીડીએફ તમને મોકલવામાં આવશે ચલો જય શ્રી કૃષ્ણ જય હિન્દ